આ વરસાદ આવે છે તો ગામમાં આટો મારીએ કેવો માહોલ છે એમ આ છેતરી દાંડિયા વગીને એ બધું આપણે આમ જ હોય આ દાંડિયો ભાંગી ગયો ભાઈ ગામડામાં બધું આ રીતે જ હોય જરાક પાડોશીએ પાણી આપણી બાજુ કેવું કાઢ્યું જોઈ લઈએ આ પાણી તો આપણી બાજુ જ હાલે છે રાખો ભાઈ જરાક આમ જોવો તો તમે અહીંયા નીકવાડી કરી જરાક આ મારે દિવાલમાં પાણી મરે છે આપણે અહીંયા બજારનું પાણી બહુ આવે છે આ બે બજારોનું એટલે અહીંયા ઢાંકણું ખોલી નાખ્યું એટલે સીધું ગટરમાં નદીમાં વયું જાય સરકારે આ સોકા નાખી દીધા એ કામ સારું કર્યું એટલે બજારો સોખી રહી છે નકર તો આમાં ગોઠને કૂદતા જાય આડર બકરાનું ધ્યાન રાખજો બહુ પલ્લે નહીં આજે તો પાણી આંખે થાળે છે એટલે ઉપરવા વરસાદ ઓછો છે કાલ બાકી પાણી હતું નજ્જે આ ઠેઠ આમી દિવાલે ચાલક મારતું આમ એમ લાગતું કે આ દિવાલ પડી જાય આ ઝાડવાન કચરો એટલો આવ્યો છે ત્યાં નાળા સંધાઈ ગયા બહુ કચરો આવ્યો બહુ ઝાડવાન બહુ ફહાઈને આવ્યો હાલો હવે આજ નદીએ તો એટલું બધું પાણી છે નહીં પણ વરસાદ પાછો વધ્યો છે ફૂલ મહિનો વરસવા આ થોડુંક આમ શીલા બુરી દઈને તો સારું પડે રોદા ઓછા થાય અત્યારે તો વરસાદ સારો પડે છે જો આવો ને આવો વરસ છે તો આગળ બે કાંઠે આવશે નદી અમારે દેહમાં ભાઈ 5 સાટા ખરે ત્યાં લાઈટ વહી જાય ધ્યાન રાખજો લાઈટ રેડી હાલો પાવરભાઈ ગામમાં આવી ગયો અમારે મેરામભાઈ અહીંયા ગામમાં હોય તો એને જાણ કરવી ન પડે એને ખબર પડે કે લાઈટ નથી એટલે વરસાદ હવે રહી ગયો છે ને છત્રી બંધ કરવી જોઈએ પણ આ ઘડીકમાં બંધ નહીં થાય એટલે આ દાંડિયા વગેરે ઓહો આખું સોમાહું ઉયું જાય તોય આ તળાવ નતું ભરાતું એમાં પહેલા જ વરસાદે તળાવ ભરાઈ દીધું જોઈ લો ડેકા દે આ ભાદરાનો કેળો અહીંયા બંધ થઈ ગયો આવજો વાંધો નહીં આવે એમ તો રોડ છે હા નીકળી ગઈ વાંધો નહીં આવે વરસાદ બહુ સારો પડ્યો છે નકર જેમ તેમ અમારે આ તળાવ ભરાય નહીં હવે સાટા પાછા શરૂ થઈ ગયા છે એટલે છત્રી જગવવી જોઈએ હા